જી મેડમ, 2023ના વર્ષની સૌપ્રથમ દર્શક મિત્રો શું શુભકામનાઓ આપશો અને સુરતીઓને 2023ના વર્ષમાં કયા કયા નવા પ્રોજેક્ટ જોવા મળશે? નમસ્કાર તમામ સુરતવાસીઓને, નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમામ લોકો પોતે આર્થિક રીતે, આરોગ્ય રીતે ખૂબ આગળ વધે, સૌનું આરોગ્ય સારું રહે, પોતાના ધંધાકીય વ્યવસાય અર્થે પણ પોતે ખૂબ જ પ્રગતિ કરે એવી તમને તમામ લોકોને શુભકામનાઓ પાઠવું છું. અને સાથે સાથે સુરત મહાનગરપાલિકા, જ્યારે વિશ્વ ફલક ઉપર સુરત શહેરનું નામ પ્રથમ નંબર પર આવતું હોય ત્યારે અમારા સુરતવાસીઓ કે જે હરવા ફરવાના જે શોખીન છે એમના માટે પણ આ વખતે આ વર્ષમાં ડુમ્મસ સીફેસ એટલે કે ડુમ્મસના દરિયા કિનારે ઘણી બધી એવી સુવિધાઓ ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છે કે જેથી કરીને સુરતીઓ ખરેખર એની લાભો માણી શકે, એની મોજ માણી શકે. આ સાથે સાથે તાપી રિવરફ્રન્ટ, બરાજ અને સુરત મહાનગરપાલિકાના એવા ઘણા પ્રોજેક્ટો છે કે જેના થકી ખરેખર સુરત એ વિશ્વમાં પોતાની નામના જાળવી રાખશે એવા પ્રયત્નો થકી સુરત મહાનગરપાલિકા અને તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આ એક કદમ સાથે આ નવા વર્ષની શરૂઆત કરી રહ્યા છે. હા બેન, ખાસ કરીને સ્વચ્છતા સર્વેક્ષણ વિશે વાત કરીશું. આ જો પ્રથમ ક્રમ આપણો બાકી છે તે માટે સ્વચ્છ રહેવા માટે સુરતીઓને શું સંદેશ રહેશે અને પાલિકામાં કઈ રીતે સહભાગી બનશે? સુરત મહાનગરના તમામ સુરતીઓ મને ખબર છે કે સ્વચ્છતામાં પણ પોતે એટલા જ હવે એલર્ટ થયા છે કે તમામ સુરતીઓ પોતે સુરત મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર પણ પોતાનું મંતવ્ય રજૂ કરે છે અને એના થકી પણ એવો સપોર્ટ કરી રહ્યા છે. સાથે સાથે સ્વચ્છતાની બાબતમાં પણ તમામ સુરતવાસીઓ પોતે પોતે જાતે કાળજી રાખીને પણ સુરત શહેરને સ્વચ્છ રાખવા માટે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે, એમનો સાથ સહકાર મળી રહ્યો છે અને એટલે જ કદાચ આપના પ્રયત્નો થકી સુરત શહેર સ્વચ્છતામાં બીજા નંબર પર આવ્યું છે. પણ હવે સુરત શહેરને આપના પ્રયત્ન સાથે અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાના તમામ વહીવટી કર્મચારીઓ તમામ લોકો સાથે રહીને સુરત શહેરને નંબર વન ઉપર લાવવા માટે આપણે સૌ સાથે જોડાઈએ અને ચોક્કસપણે જે રીતે 2023 આ નવું વર્ષ આપણા સૌ માટે શુભદાયી નીવડે એ જ રીતે સુરત શહેર પણ સ્વચ્છ શહેર, સુરત સુંદર શહેર અને સુરત નંબર વન શહેર બનશે એવી આપ સૌ પાસેથી અપેક્ષા પણ કરી.